છું. હરે કૃષ્ણ સર્વને. તમારા બધાનું ખૂબ હરે કૃષ્ણ પ્રભુજી, દંડવત પ્રણામ. હરે કૃષ્ણ હરે હરે કૃષ્ણ. પ્રણામ. હું કઈ બેન તમારા બધાનું ફરી એકવાર સ્વાગત છે બેંગ્લોર ખુલાઈ તરફથી ભગવદ ગીતાના કોર્સમાં. આજનો દિવસ છે અધ્યાય 14 ની સ્લાઇડ વિઝિબલ છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હા પ્રભુ. ખૂબ સરસ અધ્યાય છે. નોટ પેન સાથે રાખજો. જ્ઞાન અધ્યાય ચાલી રહ્યા છે. આજે જ્ઞાનનો બીજો અધ્યાય છે, અધ્યાય 14. ઓમ અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મિલિतं येन તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટં સ્થાપિतं સ્વયં રૂપઃ કદા મह्यं દદાતિ સ્વપદાન્તિકં. વંદેહં શ્રીગુરુ શ્રીયુતપદકમલં શ્રીગુરુन् વૈષ્ણવાંશ્ચ. શ્રીરૂપં સાગ્રજાतं સહગણ રઘુનાથાન્વિतं तं સજીવં સાદ્વૈतं સાવધૂतं પરિજન સહિतं શ્રીકૃષ્ણ ચૈતન્ય દેવં શ્રી રાધાન કૃષ્ણ પાદાન સહગણ લલિતા શ્રી વિશાખાન્વિતાંશ્ચ. હે કૃષ્ણ કરુણા સિંધુ દીનબંધુ જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધાકાંત નમોસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી શ્રી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્रणमामि हरिप्रिये. वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः. नमो ओम विष्णुपादाय कृष्णपृष्ठाय भूतले श्रीमते जय पताका स्वामिन इति नामिने नमः आचार्यपदाय निताय कृपा प्रदायिने गौरकथा धामदया नगर गामतारिणे. नमो ओम विष्णुपादाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्ति वेदांत स्वामिन इति नामिने नमस्ते सारस्वते देवे गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात देश तारिणे. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवास आदि गौर भक्त वृंद. हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे हरे. हरे कृष्ण सर्वने. हरे कृष्ण प्रभुजी. दंडवत प्रणाम प्रभुजी. दंडवत प्रणाम. હરે કૃષ્ણ પ્રભુજી. हरे कृष्ण प्रभुजी. हरे कृष्ण प्रभुजी, दंडवत प्रणाम. हरे कृष्ण प्रभुजी, दंडवत प्रणाम. ગઈકાલના અધ્યાયમાં આપણને એ જ્ઞાત થયું કે આપણું જે બોડી સ્ટ્રક્ચર છે એ 24 એલિમેન્ટથી બનેલું છે અને આપણો અને ભગવાન વચ્ચેનો જે સંબંધ છે એ સંબંધનું જ્ઞાન આપણને મળેલું છે. હવે આજના અધ્યાયનું નામ છે ગુણત્રય વિભાગ યોગ. એટલે કે ભૌતિક પ્રકૃતિના જે 3 ગુણ છે, સત્વગુણ, રજોગુણ અને તમોગુણ, જેને આપણે માયાદેવી કહીએ છીએ, આ માયાદેવીનું સંપૂર્ણ વર્ણન આજના અધ્યાયમાં થવાનું છે. અને આપણે એનાથી કેવી રીતે બચવાનું છે, આપણે દરેક અધ્યાયમાં સમજી રહ્યા છીએ કે માયાદેવીના પ્રભાવથી બચવું જરૂરી છે, કારણ કે આપણને આ ભૌતિક જગતમાં ફસાવવા માટે ખૂબ કાર્યરત હોય છે. અને આપણે એ અગર જો જાણી લઈએ કે કેવી રીતે આપણે આ માયાદેવીથી બચી શકીએ છીએ તો આપણો ઉદ્ધાર નિશ્ચિત છે. ભક્તિ માર્ગ પર પ્રગતિ કરવી હોય તો આ માયાદેવી ઉપર કંટ્રોલ કેવી રીતે મેળવવાનો છે એનું જ્ઞાન આપણને આજના અધ્યાયમાં મળવાનું છે. હું આશા રાખીશ કે તમે બધા આ અધ્યાયમાંથી જે કાંઈ પણ મહત્વના પાઠ છે એ નોટ ડાઉન કરશો, જેનાથી તમારા જીવનમાં જે આપણે કહીએ ને કે ભગવત પ્રાપ્તિ માટે પ્રયત્ન કરી રહ્યા છો એમાં સફળતા પ્રાપ્ત કરવા માટે સહકાર્ય થઈ શકે. અધ્યાય 14 ની ઝાંખી
બોલો પ્રભુજી, હરે કૃષ્ણ. એડ્રેસ છે તમારો. હરે કૃષ્ણ પ્રભુજી. આ અધ્યાયને પ્રેક્ટિકલ કર્યા જેવો છે. હરે કૃષ્ણ પ્રભુજી. હરી બોલ. ખૂબ સરસ પ્રભુજી. તો ભૌતિક પ્રકૃતિ દ્વારા આત્માની જે સ્થિતિ છે એ આપણને 1 થી 13 શ્લોકમાં ખબર પડશે. 3 ગુણો દ્વારા આપણા ઉપર કેવી રીતે અસર થાય છે એ પણ આપણને ખબર પડશે, અને 3 ગુણોથી આગળ કેવી રીતે વધવું, એટલે ગુણાતીત ગુણ એ કેવી રીતે આપણે કરી શકીએ છીએ, આપણામાં ચેન્જીસ, એ પણ આપણને આજના અધ્યાયમાં ખબર પડશે. જો આ અધ્યાય જે સમજી ગયું, આ અધ્યાયનો જેણે ચાર્ટ બનાવી લીધો અને આ અધ્યાય પર કહીએ ને આપણે કે બંધ બેસતું જો શીખી ગયા કે કેવી રીતે જીવન વ્યતીત કરવાનું છે, તો 99.99% પરમધામની પ્રાપ્તિ શક્ય છે. આ 3 બહુ મહત્વનું છે. જે દેવીઓ બતાડે છે ને, બસ આ 3 દેવીઓ બહુ મહત્વની છે. 9 ઋષિઓ કોણ છે? આ ઋષિઓ દ્વારા આ શું આગાહી કરવામાં આવી હતી? રાઈટ સાઈડમાં પિક્ચર છે, એમાં 9 ઋષિઓ દેખાય છે અને એમના દ્વારા એક આગાહી કરવામાં આવી હતી. ખબર છે કોઈને કયા ઋષિઓ છે અને શેની આગાહી કરવામાં આવી હતી? હરે કૃષ્ણ. અત્રિ ભારદ્વાજ ને કવિ, અત્રિક્ષ, પીપલાન, નારદજી અને હવિ. હમ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હા પ્રભુજી બોલો. હરે કૃષ્ણ પ્રભુજી. કવિ, હવિ, અંતરિક્ષ, પ્રભૃત, પપીપલાયન, અવિરહોત્ર, દ્રવિડ, ચામસા, કરભજન અને ચૈતન્ય પ્રભુ વિશે એમને પ્રાગટ્ય વિશેની આગાહી કરી હતી. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી. ખૂબ ખૂબ આભાર તમારો. તો ચૈતન્ય મહાપ્રભુ જેમના દ્વારા આપણને આ સંદેશ મળેલો છે, હરે કૃષ્ણ મહામંત્ર, અને ભગવત ધામની પ્રાપ્તિ માટે ખૂબ જરૂરી છે. તો જ્યારે પણ ભગવાન અવતાર લેવાના હોય છે તો આવી રીતે આગાહી કરતા હોય છે. એવી જ રીતે ચૈતન્ય મહાપ્રભુ આજથી લગભગ 500 વર્ષ પહેલા. હા બોલો પ્રભુજી, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. એની આગાહી વિશે શ્રીમદ ભાગવતમમાં 11.5.32 અને પેલા એની અંદર ચૈતન્ય છે ને ગરુડ પુરાણની 7.9.38 આપેલું છે. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. હરિ બોલ. તો જ્યારે પણ ભગવાન આવી રીતે આગાહી કરે છે કે હું આવવાનો છું, કેવી રીતે આવવાનો છું, તો કોને ત્યાં આવવાનું છું, જેવી રીતે અત્યારે આપણને બધાને કલ્કી અવતાર વિશે પણ જ્ઞાન છે, એનું પણ વર્ણન છે ભાગવતમાં કે આવવાના છે, કેવી રીતે આવવાના, શું શેની માટે આવે છે, તો આપણે જોયું છે. આપણને 3જા અધ્યાયમાં ભગવાને કીધું છે શેની માટે આવે છે, ભક્તોનો ઉદ્ધાર કરવા આવે છે. તો આજે ઋષિઓ છે એ કવિ ઋષિ, હવિ, અંતરિક્ષ, પ્રબુદ્ધ, પિલ્પલાયન, અવિરહોત્ર, દ્રાવિડ એટલે કે એને ધ્રુમિલ પણ કહેવામાં આવે છે, ચામસા અને કરભજન નામના જે ઋષિઓ છે, આ ઋષિઓએ આગાહી કરી હતી કે ચૈતન્ય મહાપ્રભુ આગળ ભક્તોનો ઉદ્ધાર કરવા માટે કલિયુગમાં અવતાર લેવાના છે. ભગવાન ચૈતન્ય મહાપ્રભુ, આપણે જ્યારે માયાપુર ધામ જઈએ છીએ તો ઘણા બધા લોકો જે આવ્યા હશે, ઘણા બધા લોકોએ ખાલી નામ સાંભળ્યું હશે કે વિશ્વનું સૌથી મોટું મંદિર માયાપુર ધામમાં છે, ત્યાં નવદ્વીપ છે. તો હું તમને બધાને વિનંતી કરીશ કે જ્યારે પણ તમને સમય અનુકૂળ હોય તો એકવાર માયાપુર ધામની યાત્રા ચોક્કસ કરવી જોઈએ. અમે કરેલી છે એટલે અમને એનો અનુભવ છે, અને વારે વારે ત્યાં જવાની ઈચ્છા થાય, અને ત્યાં એકવાર ગયા પછી રિટર્ન આવવાની ઈચ્છા થતી નથી, એવું એ ધામ છે માયાપુર ધામ. શ્રીમદ ભાગવતમ 11.5.32 કહેવામાં આવેલું છે કે કલિયુગમાં બુદ્ધિશાળી મનુષ્યો નિરંતર કૃષ્ણના નામનું ગાન કરતા કરતા ભગવાનના અવતારનું સામૂહિક સંકીર્તન કરે છે. ભગવાનનો વર્ણ શ્યામ નથી, છતાં તેઓ સ્વયં કૃષ્ણ જ છે. તેમની સાથે તેમના સાથીઓ, સેવકો, અયુધો અને અંતરંગ પાર્ષદો હોય છે. જો અહીંયા શું કહી રહ્યા છે, ભાગવતમમાં ઉલ્લેખ કરેલો છે કે કલિયુગની અંદર બુદ્ધિશાળી મનુષ્ય નિરંતર કૃષ્ણના નામનું ગાન કરતા કરતા ભગવાનના અવતારનું સામૂહિક કીર્તન કરે છે. એટલે ભક્તોની વાત થઈ રહી છે. અને ભગવાનનો વર્ણ શ્યામ ભલે નથી, એ સુવર્ણ કાંતિ જેવો છે. આપણે વિસ્તૃતમાં એની ચર્ચા અંતે કરશું. તો ભગવાનનો વર્ણ શ્યામ નથી, છતાં તેઓ સ્વયં કૃષ્ણ જ છે. તેમની સાથે તેમના સાથીઓ, સેવકો, અયુધો અને અંતરંગ પાર્ષદો હંમેશા હોય છે. સોરી. ચૈતન્ય મહાપ્રભુ કોણ છે ખબર છે? કોનો ભાવ લઈને આવ્યા હતા? રાધા રાણીનો.
હરી બોલ, ખૂબ સરસ. તો ચૈતન્ય મહાપ્રભુ વિશે આપણે જાણવું ખૂબ જરૂરી છે. પ્રહલાદ મહારાજ શ્રીમદ ભાગવતમના 7મા ચેપ્ટરના ઉપદેશમાં કહે છે, અને ગરુડ પુરાણમાં પણ ભગવાન કહી રહ્યા છે એમના વિશે કે નવદ્વીપ માયાપુરમાં, ક્યાં? માયાપુર ધામ જે કલકત્તામાં આવેલું છે એની વાત કરી રહ્યા છે, વેસ્ટ બંગાળમાં છે. નવદ્વીપ માયાપુરમાં હું સચી માતાના પુત્ર તરીકે જન્મ લઈશ. કે ક્યાં? તો કે સચી માતા. ચૈતન્ય મહાપ્રભુના માતાનું નામ સચી હતું. તેમના પુત્ર તરીકે હું જન્મ લઈશ અને કળિયુગના પહેલા ચરણમાં, અત્યારે પ્રથમ ચરણ ચાલી રહ્યું છે, પહેલા 10,000 વર્ષ જે છે એ પ્રથમ ચરણમાં ગણાય છે. એમાંથી અત્યારે 500 ને અમુક વર્ષ થયા છે. હા, 550 ની આસપાસ વર્ષ થયા છે. સોરી, 5,000 ને કઈક વર્ષ થયા છે. એમાંથી જયારે ચૈતન્ય મહાપ્રભુ આવી ગયા એને 550 વર્ષ જેવું લગભગ કાળ થઈ ગયો છે. તો કે કલિયુગના પ્રથમ ચરણમાં મારા સંપૂર્ણ આધ્યાત્મિક સ્વરૂપમાં હું પ્રગટ થઈશ. કેવી રીતે આવીશ? તો કે આધ્યાત્મિક સ્વરૂપમાં હું પ્રગટ થઈશ. જો એક બાબત અહીંયા સમજવા જેવી છે કે જ્યારે પણ ભગવાન ભક્તોનો ઉદ્ધાર કરવા માટે અને અધર્મનો નાશ કરવા આવે છે ને, તો જેવી સિચ્યુએશન હોય ને એ પ્રમાણેનો અવતાર ધારણ કરે છે. તમે જોજો, અત્યારે ચૈતન્ય મહાપ્રભુનો જો તમે પહેરવેશ જોશો અને એમની જે ક્વોલિટી બધી જોશો, તો ભગવાન એ પ્રમાણે આવે કે આ કલિયુગ છે, કલિયુગમાં મારે આ પ્રમાણે જવું જરૂરી છે. ભગવાન એ પ્રમાણે આવે છે. દ્વાપર યુગનું તમે જોશો, ભગવાન કૃષ્ણ શું કામ એવી રીતે, રામચંદ્ર શું કામ એવી રીતે રહેતા, સતયુગમાં શું કામ? તો જેવો યુગ છે એ પ્રમાણે, એટલે જેવા લોકો છે એ લોકોમાં એ પ્રમાણે જવું જરૂરી છે. તો અહીંયાથી એક બાબત આપણે સમજવી જોઈએ કે આપણે જ્યારે ભાગવતમ ભગવદ્ ગીતાનું જ્યારે આપણે પ્રચાર કરીએ છીએ, તો આપણે પણ એવી રીતે જવું જરૂરી છે. ઓળખ હોવી જોઈએ ને. આપણે જેને ડાયરેક્ટ કહીશું તો એમ કોઈ નહીં સાંભળે, પણ આપણે જો એવી રીતે પહેરવેશ સાથે, જે આપણો પહેરવેશ આપણને આપેલો છે એ પ્રમાણે જો આપણે જશું, માથા પર ખૂબ સરસ મજાનું તિલક કરીને, ગળામાં કંઠીમાળા ધારણ કરીને જો આપણે કોઈની સામે જશું તો એનો ઇફેક્ટ અલગ હોય છે. તો આ બાબત આપણે શીખવાની છે. ઘણા બધા ભક્તો હું જોઉં છું કે તિલક કરતા નથી, તો તિલક કરવું જરૂરી છે. એ આપણી શોભા છે, બરાબર ને? તો તિલક કરીને બહાર નીકળવું જરૂરી છે. ઘણા બધા ભક્તો નથી કરતા, પણ કરવું જોઈએ. આગળ વધીએ. એ જ ગરુડ પુરાણમાં કહેવામાં આવેલું છે કે કલિયુગના પ્રથમ ચરણમાં ભગવાન જગન્નાથ કે જે દિવ્ય બ્રહ્મ તરીકે અવતરિત થયા છે, તેની નજીક પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર સુવર્ણ કાંતિ ધરાવતા સ્વરૂપે પ્રગટ થશે. એટલે કેવા દેખાય છે? તો કે ગોલ્ડન કલરના. પ્રથમ તે લક્ષ્મીપતિ બનશે અને પછી તે સંન્યાસી બનશે. જો શરૂઆતમાં શું કે છે કે લક્ષ્મીપતિ બનશે અને પછી સંન્યાસી બનશે. જો માર્ગ કેવી રીતે એમણે ચેન્જ કરેલો છે, તો આપણને પણ આવી જ રીતે આપણે પણ શું કરીએ છીએ, ભૌતિક જગત સાથે કેવી રીતે સંકળાવી રહ્યા છે એ જુઓ. આપણે પણ શું કરીએ છીએ, જ્યારે આપણે સમજદાર થઈ જઈએ છીએ તો આપણે પણ લક્ષ્મીની પાછળ ભાગતા હોઈએ છીએ. પૈસા પૈસા પ્રોપર્ટી એની પાછળ ભાગતા હોય છે. અને જ્યારે વાસ્તવિકતા આપણને ખબર પડે છે કે આ બધું આપણે કઈ જ કામનું નથી, ત્યારે આપણે ભગવાનની માટે પ્રયત્ન કરીએ છીએ કે કાશ મને ભગવત ધામની પ્રાપ્તિ થઈ જાય. પાછળથી આપણે પ્રયત્ન કરીએ છીએ. તો અહીંયા આવું બધું જ્ઞાન લઈએ ને તો આ બધું વાસ્તવિકતા ખબર પડે આપણને. તો એવી જ રીતે અહીંયા સમજાવે છે કે સૌથી પહેલા એ લક્ષ્મીપતિ બને છે અને પછી સંન્યાસી બને છે, અને આપણને પણ એ માર્ગ બતાડે છે. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર કે જે સતયુગમાં દૈત્યના ત્રાસ રૂપી ભયંકર વ્યાધિને નાથવા માટે અડધું શરીર મનુષ્ય અને અડધું શરીર સિંહનું એટલે નરસિંહ અવતાર ધારણ કરીને પ્રગટ થયેલા, અને જે ત્રેતાયુગમાં રામ તરીકે અવતરિત થયા અને 10 માથાવાળા દૈત્ય રાવણનો સંહાર કર્યો. નરસિંહ પુરાણમાં કહેવામાં આવેલું છે. આગળ વધીએ તો, અને જે દ્વાપર યુગમાં વ્રજના ગોપા અને ગોપ બાળોને રક્ષણ આપવા અને પૃથ્વી પરના ભારનો નાશ કરવા આવેલા ને, તે ફરીથી કલયુગમાં અવતરિત થશે. તેનું સ્વરૂપ સુવર્ણ કાંતિમય હશે. તે હંમેશા ભગવાનના પવિત્ર નામનો જપ કરવામાં આનંદિત હશે અને તેમનું નામ હશે ચૈતન્ય. આપણે જ્યારે આ વાંચતા હોય ને તો જ આપણને આમ રૂવાડા ઉભા થઈ જાય કે ભગવાનનું આગમન થાય. પદ્મ પુરાણમાં ભગવાનના પરમ વ્યક્તિત્વ પોતે શું કહી રહ્યા છે આપણે જોઈએ કે હું આ પૃથ્વી પર કલયુગના પ્રથમ ચરણમાં ભાગીરથી નદીના તટ પર આવેલા સુંદર પ્રદેશ પર પ્રગટ થઈશ. હું ગૌરવર્ણ સુવર્ણ સમાન કાંતિ ધરાવીશ અને સચી પુત્ર તરીકે જન્મ લઈશ. જો સચી માતા
અને તમે સાચે ત્યાં જશો તમને ઘણું જ્ઞાન મળશે. અથર્વવેદમાં પણ પરમ પુરુષ કહે છે કલયુગના 4000 વર્ષ વીતી ગયા પછી અને 5000 વર્ષ પહેલા હું પૃથ્વી પર અવતરિત થઈશ. હું ગંગાના કિનારે પૃથ્વી પર પ્રગટ થઈશ. હું ઊંચો અને સંત બ્રાહ્મણ ભક્ત બનીશ. મારી પાસે ઉચ્ચ વ્યક્તિના તમામ શુભ લક્ષણો હશે. હું ત્યાગ સંન્યાસનું પ્રદર્શન કરીશ. મારામાં તમામ શુભ સંકેતો હશે. હું ભક્ત બનીશ. ભક્તિ યોગનો અભ્યાસ કરીશ. હું મારી પોતાની ભક્તિમય સેવાનો રસ ચાખીશ. જો ભગવાન કેવી રીતે આપણને ભક્તને ઉદ્ધાર કરવા માટે કેવી રીતે કહી રહ્યા છે અહીંયા કે હું આવીશ અને હું શું કરીશ તો કે હું પોતે પણ ભક્ત બની જઈશ અને ભક્તિ યોગનો અભ્યાસ કરીશ. તો આપણે બહુ ભાગ્યવાન છીએ, બહુ ભાગ્યશાળી છીએ કે એ નવદીપ માયાપુર એમણે સિલેક્ટ કર્યું. જો આ બધું જે કાંઈ થઈ રહ્યું છે ને એક બાબત અહીંયા સમજવા જેવી છે. આ બધું આપણા ભારત વર્ષમાં જ થાય છે, બરાબર ને? બારે કરતા ભારત વર્ષમાં થાય છે અને આપણે જ લોકો આ બધું એક્સેપ્ટ નથી કરતા. અને જ્યારે બહારના દેશમાં આપણે જઈએ તો એ લોકો એટલો નિયમ ફોલો કરતા હોય છે, એટલી બધી બારીક બારીક બાબતોને ધ્યાનમાં લેતા હોય છે અને પછી આપણને એવું કેવું પડે છે કે આ બધું બહારેથી છે. બહારેથી કાંઈ નથી, બધું આપણે જ અહીંયાથી છે. બસ આપણી પાસે છે ને એટલે આપણને એની વેલ્યુ નથી. આ ફરક છે. અને બહાર વાળાઓ પાસે નથી ને એટલે એ લોકોને આ બધાની વેલ્યુ છે. તો શ્રી ભગવાન વાચ શરૂઆત કરીએ આજના અધ્યાયની. પરમ ભૂય પ્રવક્ષ્યામિ જ્ઞાનાનામ જ્ઞાન ઉત્તમમ યજ્ઞાત્વા મુનયમ સર્વે પરા સિદ્ધિમ ઇતો ગતઃ. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા હવે હું તને સર્વ જ્ઞાનોમાં સર્વશ્રેષ્ઠ જ્ઞાન કે જેને જાણીને બધા મુનિજનો પરમ સિદ્ધિ પામ્યા તે વિશે ફરીથી કહીશ. કયું જ્ઞાન આપી રહ્યા છે આપણને? માયાદેવીનું જ્ઞાન આપી રહ્યા છે. અને શું કહી રહ્યા છે કે જે મુનિજનો છે એ લોકો પણ પરમ સિદ્ધિ પામ્યા છે. એટલે જો આ જ્ઞાન આપણને પ્રાપ્ત થઈ જાય અને આપણે એને ફોલો કરીએ તો આપણે પણ ભગવાનના ધામમાં જવા માટે કેપેબલ થઈએ છીએ. આ જ્ઞાનમાં સ્થિત થવાથી મનુષ્ય મારા જેવી દિવ્ય પ્રકૃતિ પ્રાપ્ત કરી શકે છે. આ પ્રમાણે સ્થિત થવાથી તે સર્જન સમયે જન્મ લેતો નથી કે પ્રણયકાલે વ્યતીત થતો નથી. શું કે છે અહીંયા કે આ સૃષ્ટિના અંદર જે 14 લોક આપેલા છે એમાં કોઈ દિવસ એને જવું પડતું નથી. જ્યારે પણ આનું સર્જન થાય છે કે આનો વિનાશ થાય છે તો એવા સમય પણ એ વ્યતીત નથી થતો. શું કામ નથી થતો? એને ખબર છે મારે શું કરવાનું છે, શેમાં સ્થિર થવાનું છે? ભક્તિમાં સ્થિર થવાનું છે. અને જ્યારે ભક્તિમાં સ્થિર થયેલો મનુષ્ય હોય તો એ ભગવત ધામની પ્રાપ્તિ અવશ્ય કરે છે. કારણ ભગવાને આની પહેલા ઘણા અધ્યાયોમાં ઘણી પદ્ધતિથી આપણને સમજાવવાનો પ્રયત્ન કરેલો છે કે કેવી રીતે આ બધું પોસિબલ થાય છે. એટલે આપણે આ નાની નાની બાબતો આપણા જીવનમાં ઉતારી અને એ પ્રમાણે આપણે જીવન જીવવાનું ચાલુ કરવું જોઈએ. અવશ્ય એક દિવસ એવો આવશે કે આપણને આ બધા દુઃખોથી મુક્તિ મળી જશે અને આપણે પરમ સીમા ઉપર પહોંચશું જ્યારે ભગવાન આપણને કહેશે કે હવે તું આવી જા મારા ધામમાં, હવે તું કેપેબલ છે, હવે તું મારા ધામમાં આવી શકે છે કારણ તે નિરંતર મારી ભક્તિ કરેલી છે. સર્વયોનિષુ કૌન્તેય મૂર્તય સંભવંતિયઃ તાસામ બ્રહ્મ મધ્યોનિરમ અહમ બીજ પ્રદપિતા. હે કુંતી પુત્ર, એ સમજી લેવું જોઈએ કે સર્વ યોનિઓ આ ભૌતિક પ્રકૃતિમાં જન્મ દ્વારા શક્ય બનાવાય છે અને હું તેમનો બીજ પ્રદાન કરનાર પિતા છું. જો ભગવાન અહીંયા જ્યારે વિરાટ સ્વરૂપના દર્શન કરાવ્યા હતા 11મા અધ્યાયમાં અને 10મા અધ્યાયમાં એમનું ઐશ્વર્ય બતાડ્યું હતું એ પછી ફરી પાછા આપણને યાદ અપાવી રહ્યા છે. શું યાદ અપાવી રહ્યા છે? કે જે કાંઈ પણ છે આ ભૌતિક પ્રકૃતિ દ્વારા જન્મ થઈ રહ્યું છે. 84 લાખ યોનિઓ છે એ બધું શેમાં છે? આ ભૌતિક પ્રકૃતિમાં છે. એના દ્વારા શક્ય બનાવેલું છે. અને ભગવાન કહે છે કે તમામ જે કાંઈ પણ થયેલું છે બધાને બીજ આપનાર પિતા હું છું એમ કહી રહ્યા છે ભગવાન. તો આપણે એના ઉપરથી સમજવું જોઈએ. આવું તમે બીજા શાસ્ત્રો વાંચશો ને તો એ શાસ્ત્રોમાં તમને આવી રીતે નહીં મળે. આ ખાલી ભગવદ્ ગીતા ને એમાં જ મળશે તમને. સર્વયોનિષુ કૌન્તેય મૂર્તય સંભવંતિયા તાસામ બ્રહ્મમ રહમ બીજ પ્રદપિતા. શું આપણે ભગવાન દ્વારા વિકસિત કે સર્જન કર્યું છે? જો ઘણા બધાને એવું લાગે કે સાયન્સના હિસાબથી જોવા જાય તો પહેલા એવું કહેવામાં આવતું હતું કે એક સ્ફોટ થયો અને આ સૃષ્ટિનું નિર્માણ થયું, બરાબર?
તો સ્ફોટ થાય તો વિનાશ થાય, નિર્માણ ન થાય, એ પહેલી બાબત. અને બીજી બાબત એટલે ભગવાને આ બધું, હરે કૃષ્ણ, ભગવાને આ બધું શું કામ નિર્માણ કરેલું છે ખબર છે? શું કામ આ બધું સર્જન કરેલું છે? આ 84 લાખ યોનિઓ. હરે કૃષ્ણ. મને ખબર છે. હરે હા બોલો માસી, બોલો બોલો. શું પ્રશ્ન છે પ્રભુજી? પ્રશ્ન એવો છે કે ભગવાનને આ બધું 84 લાખ યોનિઓ બનાવવાની જરૂરત શું કામ પડી હશે? આપણા પૂર્વજન્મના કર્મના આધારે આપણા. હરી બોલ, ખૂબ સરસ. આપણે અજ્ઞાનતામાં એવા બધા કર્મ કરી જઈએ છીએ જે ભોગ ભોગવવા માટે આપણને યોનિઓની જરૂર પડે છે. બસ એટલા માટે જ આ 84 લાખ પ્રકારની યોનિઓ બનાવેલી છે. તો હા, જે કાંઈ ભગવાને બનાવેલું છે એનું જ્ઞાન આપણે પ્રાપ્ત તો કરીએ છીએ, પણ એને જીવનમાં ઉતારતા નથી. હવે આપણને મહત્વનું જ્ઞાન આપી રહ્યા છે ભગવાન, તો અહીંયાથી સમજવાનો પ્રયત્ન કરવાનો છે અને નોટ ડાઉન કરતું રહેવાનું છે. સત્વ રજસ્તમ ઇતિ ગુણા પ્રકૃતિ સંભવાઃ નિબધ્ધન્તિ મહાબાહો દેહે દેહિન અવ્યયમ. ભૌતિક પ્રકૃતિ 3 ગુણોની બનેલી છે. તે સત્વ ગુણ, રજો ગુણ અને તમો ગુણ છે. જ્યારે સનાતન જીવ પ્રકૃતિના સંસર્ગમાં આવે છે ત્યારે હે મહાબાહુ અર્જુન, ત્યાં ગુણોથી બદ્ધ થઈ જાય છે. શું કે છે અહીંયા? ભગવાન કે છે કે આ જે ભૌતિક પ્રકૃતિ છે ને, એ આ 3 માયાદેવી સંભાળે છે. કઈ? તો કે સત્વ ગુણ, રજો ગુણ અને તમો ગુણ. કોઈ પણ જીવ જ્યારે પ્રકૃતિના સંપર્કમાં એટલે સંસર્ગમાં આવે છે ત્યારે આ ગુણોથી બદ્ધ થઈ જાય છે. એટલે આપણે અહીંયા જે કાંઈ કરીએ છીએ એ આપણે આગળ કરાવવામાં આવે છે. એના પરથી આપણને એ સમજાય છે આપણા મન ઉપર કંટ્રોલ કોનો છે? આપણો નથી, માયાદેવીનો છે. જો રાઈટ સાઈડમાં એક પિક્ચર બતાડવામાં આવેલું છે કે 3 માયાદેવી આપણને કઠપુતળીની જેમ નચાવે છે અને આપણે નાચી રહ્યા છીએ, છે ને? તો એટલે આ બાબત સમજવી જરૂરી છે. સત્વ ગુણમાં વ્યક્તિત્વના ગુણો કયા કયા હોય છે? સત્વ ગુણ કેવા વ્યક્તિત્વના ગુણ હશે? સત્વ ગુણ એટલે હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. કૃષ્ણ. સત્વગુણ ની અંદર કૃષ્ણ ભાવના યુક્ત કર્મ, પછી બધું જે પણ કરીએ એ ભગવાનને અર્પિત કરવાનું, ગુસ્સો નહીં કરવાનો, કોઈની નિંદા નહીં કરવાની, એ બધું, ઈર્ષા નહીં કરવાની, હરિ બોલ, ક્રોધ, લોભ, મોહ, એ બધું. હરે કૃષ્ણ. હરિ બોલ, હરે કૃષ્ણ. તો સત્વ ગુણ એટલે આપણે એક વાક્યમાં જો સમજવું હોય તો જે પ્રગતિ તરફ લઈ જાય ને એ સત્વ ગુણ છે. જે આપણને ભગવત પ્રાપ્તિ માટે, જે આપણને પ્રગતિ તરફ લઈ જાય છે, એવા જે ગુણો છે એ બધા ગુણો સત્વગુણમાં આવે છે. હે નિષ્પાપ, સત્વગુણ અન્ય ગુણો કરતા અધિક શુદ્ધ હોવાથી પ્રકાશ આપનારો અને મનુષ્યને સર્વ પાપ કર્મોમાંથી મુક્ત કરનારો છે. જે મનુષ્યો આ ગુણોમાં અવસ્થિત હોય છે તેઓ સુખ તથા જ્ઞાનના ભાવથી બદ્ધ થઈ જાય છે. એમના જીવનમાં સુખ હોય છે અને જ્ઞાન પણ હોય છે. શું કામ એમ કીધું છે? કારણ કે જે સત્વ ગુણ છે એ બધા ગુણો કરતા અલગ છે અને શુદ્ધ છે. શુદ્ધ હોવાને લીધે શું થાય છે? જો આપણને જ્ઞાનથી પ્રકાશ મળે છે એમ એ આપણને આખું પ્રકાશિત કરી દે છે. વાસ્તવિકતા શું છે આપણને દર્શાવી દે છે. જ્યારે આપણને વાસ્તવિકતા ખબર પડી જાય કે ક્યાં ખડ્ડો છે અને ક્યાં આપણે બચવાનું છે, તો આપણે એ ખડ્ડાથી બચી શકીએ છીએ. એવી જ રીતે જ્યારે સત્વગુણમાં મનુષ્ય હોય છે તો એ પાપ કર્મો કરતા બચી જાય છે, કારણ એને ખબર છે કે આ બધા પાપ કર્મો છે, આ કરીશ તો હું કર્મના બંધનમાં બંધાઈશ અને મારું જીવન પાછું મને લેવું પડશે આ ભૌતિક જગતમાં. એટલે સત્વગુણ આ બહુ મહત્વનો પાર્ટ છે જીવનમાં હોવો. હવે રજોગુણમાં વ્યક્તિત્વના ગુણો કયા છે? જો નામ પરથી જ ખબર પડે છે, રજો રાજા જેવું છે ને. રજોગુણમાં કેવા ગુણ હોય તો એ આપણે સમજીએ. હે કુંતી પુત્ર, રજોગુણી ઉત્પત્તિ અમર્યાદિત ઈચ્છાઓ તથા તૃષ્ણાને કારણે થાય છે, અને આથી જ દેહધારી જેવું સકામ કર્મથી બદ્ધ થઈ જાય છે. સકામ કર્મ એટલે ફળની સાથે કરેલા કર્મ, અને એમાં બંધાઈ જાય છે રજોગુણી મનુષ્ય, જેના કર્મ એટલે કે આ ભૌતિક જગત સાથે સંકળાયેલા હોય છે. તો મને આ જોઈએ છે, મને ઓલું જોઈએ છે, એવી રીતે અપેક્ષા રાખે છે ને, આ શક્તિ રાખે છે ને, એ વાત છે અહીંયા. આપણે બધા પણ આ ગુણોમાં આવેલા છીએ અને આ ગુણોમાં ઘણા બધા લોકો અત્યારે પણ છે. તો મને આ જોઈએ છે, ઓલું જોઈએ છે, એમ આપણે કરતા હોય છે. તો એવા ગુણો રાખવાથી શું થાય છે?
તો કે અમર્યાદિત ઈચ્છાઓ જાય છે. શું થાય છે? ઈચ્છાઓ વધે છે, અને ઈચ્છા એવું સાધન છે કોઈ દિવસે પૂરું થવાનું નથી. એક ઈચ્છા પૂરી થઈ બીજી તરત તૈયાર થશે, એક પૂરી થશે ને તરત બીજી રેડી હશે કે હવે મારે આ જોઈએ છે. અને જ્યાં સુધી જો એક ઈચ્છા, આ રજોગુણની એક કરામત સમજવા જેવી છે કે જ્યાં સુધી તમારી પાસે નહીં હોય ને ત્યાં સુધી તમને એનું એટ્રેક્શન રહેશે. એકવાર તમારી પાસે આવી ગયો ને પછી તમને એની વેલ્યુ પણ નહીં રહે. આ રજોગુણ છે. એટલે જ્યાં સુધી નહીં ત્યાં સુધી આસક્તિ કરાવશે, એમાં ને એમાં ચિંતન કરાવશે, તમને અટકાવશે એમાં. અને જે દિવસે તમને એ વસ્તુ મળી ગઈ, પછી કોઈ પણ બાબત હોય, જે દિવસે તમને મળી ગઈ એ દિવસે જોજો તમને એની વેલ્યુ પણ નહીં હોય. પછી તમારી ઈચ્છા કઈક બીજી જાગૃત થશે કે હવે આ છે ને, હવે આ નહીં, હવે મને ઓલું જોઈએ છે. તો આ છે રજોગુણ. એટલે એના પરથી ખબર પડે છે કે આપણને ફસાવે છે ને ઘડે ઘડે. એટલે અહીંયા કીધું છે કે એ સકામ કર્મથી બદ્ધ થઈ જાય છે, આપણને કર્મના બંધનમાં બાંધી દે છે. એટલે આપણે હંમેશા આવા કર્મથી બચવું જોઈએ. તમો ગુણ અજ્ઞાનતાની સ્થિતિના વ્યક્તિના ગુણો શું હોય? જો તમો ગુણ, આ જે ગુણો છે આ હંમેશા આપણું પતન કરાવે છે. આ હંમેશા આપણું પતન કરાવે છે. તો હે ભરત પુત્ર, એમ જાણી લે કે અજ્ઞાનતાથી ઉત્પન્ન થતો તમો ગુણ સર્વ દેહધારી જીવોનો મોહ છે. આ ગુણના પરિણામો ઉન્માદ, આળસ તથા નિદ્રા હોય છે કે જે બદ્ધ જીવને બાંધે છે, હંમેશા પતન તરફ લઈ જાય છે, આળસી બનાવે છે, મોહ રહિત કરી દે છે. એટલો બધો મોહ આવી જાય છે કે આપણને અહંકાર આવી જાય છે ને. તો આ અહંકાર જ્યારે આવે ત્યારે માણસનું પતન નિશ્ચિત હોય છે, એ આપણે જાણીએ છીએ, આની પાછળ આપણે શીખી ગયા છીએ. તો એવી જ રીતે અહીંયા આપણને જ્ઞાત થાય છે કે આ અજ્ઞાનતાથી ભરેલો છે. શેનાથી? અજ્ઞાનતાથી. આમાં થોડું પણ જ્ઞાન નથી. અને તમારે આવા ગુણો ચેક કરવા હોય તો તમારે જે ફ્રેન્ડ સર્કલ હોય, ખાસ કરીને યુથ વાળાઓ માટે, તો એ ફ્રેન્ડ સર્કલમાં માળા લઈને બેસવાનું, હરે કૃષ્ણ મહામંત્રના જપ ચાલુ કરવાના. વિધિન ગણીને 5 મિનિટમાં તમારી આજુબાજુથી બધા ગાયબ થઈ જશે. સમજી જવાનું આ બધા તમો ગુણમાં છે. કારણ કે જેની પાસે જ્ઞાન હોય ને એ તમારો સાથ આપે, અને જેની પાસે જ્ઞાન ન હોય એ તમારાથી બધા અલગ થવા માંડે. તો આ એક સિસ્ટમ યાદ રાખવાની છે કે તમો ગુણ કેવી રીતે ચેક કરવાનો. તો આવી રીતે આપણે ચેક કરી શકીએ છીએ. અને એ હંમેશા આપણને ફસાવે છે. અને એવા લોકોની આદતો જો તમે જોશો તો હંમેશા વ્યસનમાં આધીન હોય છે એવા લોકો. આગળ વધીએ. હે ભરત પુત્ર, સત્વગુણ મનુષ્યને સુખથી બાંધે છે, જ્યારે રજોગુણ સકામ કર્મોથી બાંધે છે, અને તમોગુણ મનુષ્યના જ્ઞાનને ઢાંકીને તેને પ્રમાદથી બાંધે છે. તો આ આપણું નુકસાન કરાવે છે. કોણ? તો કે તમોગુણ. શું કામ? તો કે આપણું જે જ્ઞાન છે ને એ જ્ઞાનને ઢાંકી દે છે. આપણે જેવી રીતે એક એક્ઝામ્પલ જોયું હતું કે અરીસો જે છે એ દર્પણ જે છે એ ધૂળથી હોય તો આપણને આપણો ચહેરો દેખાય કે ના દેખાય. તો જેવી રીતે ધૂળ એના પર બેસેલી છે એવી રીતે અજ્ઞાનતા આપણા ઉપર હોય છે. અને અજ્ઞાનતાને લીધે આપણને વાસ્તવિક શું છે આપણે ખબર હોય છે તો પણ જાણી શકતા નથી, કારણ કે આપણામાં અજ્ઞાનતા આપણે એટલી બધી ભરીને રાખેલી હોય છે. જ્યારે કે સત્વગુણ મનુષ્ય છે એ સુખથી બંધાયેલો છે, કારણ એને ખબર છે કે આ ભૌતિક જગત છે ને આ ટેમ્પરરી છે, આ બધું નષ્ટ થવાનું છે ને મારે કશું જ કામનું નથી, મારે તો ભગવત ધામની પ્રાપ્તિ કરવાની છે. એટલે એ હંમેશા ખુશી ખુશી હોય છે, સુખ હોય છે. ને તેમાં આ શક્તિ રાખતો નથી એટલે ખુશ જણાય છે. જ્યારે રજોગુણ છે એ સકામ કર્મથી બાંધે છે. તમારી એક ઈચ્છા પૂરી થાય તરત બીજી ઈચ્છા પ્રગટ કરાવશે, અને બસ ઈચ્છાઓને ઈચ્છાઓમાં તમારું આખું જીવન વ્યતીત કરાવી નાખશે. હે ભરત પુત્ર, કોઈ વાર સત્વગુણ, રજોગુણ તથા તમોગુણને પરાસ્ત કરીને મુખ્ય બની જાય છે, તો કોઈ વખત રજોગુણ, સત્વગુણ તથા તમોગુણને પરાસ્ત કરીને મુખ્ય થાય છે. વળી કોઈ વેળાએ તમોગુણ, સત્વગુણ તથા રજોગુણને પરાસ્ત કરે છે. આવી રીતે સર્વોપરિતા માટે સતત સ્પર્ધા ચાલ્યા કરે છે. હા, ખૂબ સરસ રીતે સમજવું જરૂરી છે. આપણે સવારે ઉઠીએ, અત્યારે ઠંડીના દિવસો છે, અમુક જગ્યાએ ખૂબ ટેમ્પરેચર ઓછું છે, બહુ વધારે ઠંડી ચાલી રહી છે. સવારે ઉઠવામાં આપણને એવું થાય કે નહીં મંગળા આરતી કરવી છે. આપણે રાતનો વિચાર કરીને શું મંગળા આરતી કરવી છે, સવારે ઉઠીએ તો એવું થાય નહીં હજી તો ઠંડી છે, હું થોડીક વાર ઉઠું, બરોબર. અને બીજી એક પર્સન હોય એમ કે નહીં મારે તો મંગળા આરતી કરવી જ છે, કાંઈ બી થાય, ઠંડી હોય કે કાંઈ બી હોય, ભલે હું સ્નાન નહીં કરું પણ મંગળા આરતી તો અટેન્ડ કરીશ. હું ઓનલાઈન કેમ નહીં પણ હું અટેન્ડ કરીશ. તો એ ઉઠે છે અને મંગળા આરતી અટેન્ડ કરે છે. તો આ જે ગુણો છે આ ગુણો સતત સ્પર્ધા કરતા હોય છે. એક કહે છે કે મારે નથી કરવું, એ જે નથી કરાવવું છે ને એ આપણા ઉપર પ્રભાવ નાખી રહ્યા છે માયાદેવી, કે આ ભક્તિ માર્ગ કરી લેશે તો આગળ નીકળી જશે, ભક્તિ માર્ગ ન થવો જોઈએ એટલે આપણને તમોગુણ તરફ પ્રેરિત કરી નાખે છે.
અને જે મંગળા આરતી અટેન્ડ કરી લે છે એ સત્વગુણ તરફ પ્રેરિત છે. એ સતત સંઘર્ષ કરી રહ્યા છે. આપણે પણ સંઘર્ષ કરવાનો છે. કોની સાથે? તો આ 3 દેવી સાથે. એક સાઈડ એ 3 દેવીઓ છે અને એક સાઈડ આપણે છે. આપણે સિલેક્ટ કરવાનું છે કે આપણે કોનો સાથ આપવાની છે. જો આપણે તમોગુણનો સાથ આપશું તો પતન કરાવશે. જો રજોગુણનો સાથ આપશું તો ફરી પાછા આ જન્મ મૃત્યુના ચક્કરમાં ફસાવશે. અને જો સત્વગુણનો સાથ આપશું તો એ આપણને પ્રગતિ માર્ગ ઉપર લઈ જશે. એટલે આપણે ડિસિઝન લેવાનું છે. કારણ કે આ 14.10 માં ક્લિયરન્સ મળી રહ્યું છે આપણને કે આ 3 અંદર સ્પર્ધા કરી રહ્યા છે કે જે જીવ છે એ જીવ ઉપર મારું વર્ચસ્વ હોય, આ જીવ ઉપર મારું વર્ચસ્વ હોય, એમ 3 બાંધતા હોય છે. તો એટલા માટે આપણો જે સ્વભાવ થોડીક સમય ચેન્જ થાય છે. આપણે કહીએ છીએ કે અમુક સમય મારી માટે એવો આવે છે કે હું ભક્તિમાં તલ્લીન થઈ જાઉં છું ને અમુક સમય મને ભક્તિ કરવાની ઈચ્છા જ નથી થતી. એવું ઘણા બધા ભક્તો કહેતા હોય છે કે પ્રભુ આ મહિનામાં તો મેં ઘણી ભક્તિ કરી પણ એના પછી મારાથી ભક્તિ પોસિબલ નથી થઈ રહી. મંગળા આરતી હું રોજ કરતો હતો કરતી, હવે મારાથી મંગળા આરતી પોસિબલ નથી થઈ રહી. એનું કારણ શું છે? આ જ છે માયાદેવીનો પ્રભાવ. બહુ મહત્વનો અધ્યાય છે આ. જો આ અધ્યાય સમજી ગયા, જો આ અધ્યાયને જીવનમાં ઉતારી લીધું તો આપણી પ્રગતિ નિશ્ચિત છે. જો આપણું મન છે અને આ 3 માયાદેવી છે, જેવી રીતે ખેંચે છે ને મનને, એવી રીતે આ લોકોની સ્પર્ધા ચાલતી હોય. ક્યારેક સત્વગુણ વધી જાય છે આપણામાં, તો ક્યારેક રજોગુણ વધી જાય છે, તો ક્યારેક તમોગુણ વધી જાય છે. આ 3 ગુણ આપણી ઉપર આવી રીતે હાવી થાય છે. આગળ શું કહે છે? જ્યારે શરીરના સર્વ દ્વાર જ્ઞાનના પ્રકાશથી પ્રકાશિત થઈ જાય છે ત્યારે જ સત્વગુણના વ્યક્ત થવાનો અનુભવ કરી શકાય છે. સત્વગુણ ક્યારે થાય? સૌથી પહેલા તો આપણે તમોગુણ અને રજોગુણમાં હોઈએ છીએ, બરાબર ને? જ્યાં સુધી આપણને જ્ઞાન નહોતું, ભગવદ્ ગીતા આપણે સમજી નહોતી, ભગવદ્ ગીતાના ક્લાસ અટેન્ડ કર્યા નહોતા, ત્યાં સુધી આપણે કેવા ગુણમાં હતા? તો કે રજોગુણમાં હતા. શું કામ? તો કે આપણને બધા પ્રત્યે આસક્તિ હતી. પણ જ્યારે આપણને જ્ઞાન મળવા માંડ્યું અને જ્ઞાનથી જ્યારે આપણી બુદ્ધિને બધું પ્રકાશિત કર્યું આપણે, અને જ્યારે એના ઉપર ચાલ્યા તો ધીરે ધીરે શું થવા માંડ્યું? આપણામાં સાત્વિકતા આવતી ગઈ અને સત્વગુણ આપણામાં વધતો ગયો. ત્યારે સત્વગુણ આવે છે તો હંમેશા આપણને પ્રગતિના માર્ગ ઉપર લઈ જાય છે. આ હંમેશા આપણે ધ્યાન રાખવું છે. હે ભરત શ્રેષ્ઠ, જ્યારે રજોગુણમાં વધારો થઈ જાય છે ત્યારે અત્યંત આસક્તિ, સકામ કર્મ, ઉગ્ર ઉદમ, અનિયંત્રિત ઈચ્છા તથા લાલસાના લક્ષણો પ્રગટ થાય છે. આ બધું નોટ ડાઉન કરવાનું છે તમારે. બહુ મહત્વનું છે કે જ્યારે તમને એવી ઈચ્છા થાય કે મારે કઈ બાબતમાં આસક્તિ આવી ગઈ છે, મને કોઈ બાબત જોઈએ છે, મારું થતું હોય પ્રોપર્ટી, પૈસા ને એની માટે કે બીજી કોઈ બાબતો માટે, અથવા તો એવું કોઈ કર્મ કરાવી નાખતું હોય કે જે ફળની ઈચ્છા ઉપર તમને કર્મ કરાવતો કે મને આ પ્રાપ્ત કરવું છે એટલે હું આ કર્મ કરી રહ્યો છું, તો આ બધું કે શું છે? આ બધું લાલસાના પ્રકાર છે. આ ભોગ વિલાસ માટે આપણે જે પ્રયત્ન કરી રહ્યા છે ને એના લક્ષણો છે. અને જ્યારે આવા લક્ષણો આપણામાં આવે છે તરત આપણને ક્લિક થવું જોઈએ જ્ઞાન દ્વારા, અને આપણે ક્યાંક તો રજોગુણ આપણા પર હાવી થઈ રહ્યો છે, તરત પોતાને ક્લિક કરવાનું, તરત આપણે ડાયવર્ટ થવાનું છે કે મારે રજોગુણમાં નથી ફસાવાનું. આની માટે બનાવવો પડશે આપણને ચાર્ટ. આપણે હજી એક ગુણ વિશે જાણીએ અને પછી ચાર્ટ કેવી રીતે બનાવો એની આપણે ચર્ચા કરશું. હે ગુરુપુત્ર, જ્યારે તમોગુણમાં વૃદ્ધિ થઈ જાય છે ત્યારે અંધકાર, જડતા, ઉન્માદ અને મોહ વ્યક્ત થાય છે. જો એક સિચ્યુએશન આપણે બીજા અધ્યાયના અંતિમમાં જોઈ ગયા હતા કે ક્રોધાત ભવતિ સમોહા સ્મૃતિ વિભ્રમ સ્મૃતિ ભ્રંશાત બુદ્ધિનાશાત પ્રણશ્યતિ. આ જે બાબત છે આ તમોગુણ વાળા વ્યક્તિઓ સાથે વધારે થાય છે. કારણ કે જ્યારે તમારામાં તમોગુણ આવે ત્યારે તમને અંધકારમાં નાખી દે છે. અંધકાર એટલે અંધારામાં નથી નાખતા, અંધકાર એટલે જ્ઞાનને ઢાંકી દે છે. તમારી પાસે જે જ્ઞાન હોય છે એને ઢાંકી દે છે. ત્યારે તો તમને ક્રોધ આવે છે, ક્રોધમાં તમે ન બોલવા જેવું બોલી જાઓ છો. એટલે આ બધું જે છે એ આપણને હંમેશા મોહિત કરી નાખે છે કોઈ ને કોઈ બાબતમાં, કે આપણે એમાં ફસાઈ જઈએ અને એનાથી આપણી જે પ્રગતિ થવાની હોય છે પ્રગતિ ક્યાંક તો ખમી જાય છે. પછી એ ભૌતિક જગતમાં હોય કે આધ્યાત્મિક જગતમાં હોય, આપણા પ્રગતિને બ્રેક મારવા વાળું જે કોઈ ગુણ હોય તો એ આ તમો ગુણ છે. આપણે એક ચાર્ટ બનાવવાનું શીખીએ કે આપણે રોજ સવારે ઉઠવાથી લઈને રાતના સુવા સુધી આપણે દિનચર્યામાં જે કંઈ પણ કરીએ છીએ એ બધું એક સાઈડ નોટ ડાઉન કરી લેવાનું છે. કે હું સવારે આટલા વાગે ઉઠું છું, પછી હું મંગળા આરતી કરું છું, પછી હું જપા માળા કરું છું, પછી હું એ તમે જ્યારે કાઉન્ટિંગ કરશો અને પછી 3 બોક્સ બનાવવાના છે એની સામે, એક સાઈડ તમારે બધું તમારું લખી લેવાનું છે એક પેજ પર, અને બીજા પેજ પર તમારે 3 બોક્સ બનાવવાના છે સત્વગુણ, રજોગુણ અને તમોગુણ. તમે જે કાંઈ પણ દિનચર્યામાં કરો છો એ તમારે સિલેક્ટ કરીને નાખવાના છે. કે જો મંગળા આરતી કરો છો તો સત્વગુણમાં નાખવાનું છે. જો તમે ઓફિસે જઈ રહ્યા છો તો શેની માટે જાય? તો પોતાના દિનચર્યા માટે, એટલે જીવન જીવવા માટે જઈ રહ્યા છો કે એમાં તમને
આર્થિક બાબતો આવે છે, તો એ શેમાં આવે છે? તો એ આવે છે તમારા રજોગુણમાં. તો એવી રીતે તમે જ્યારે દિનચર્યાઓ તમે એડ કરશો અને જ્યારે મહિનો પૂરો થશે ને તો તમને ખબર પડશે કે તમારામાં કઈ કઈ બાબતો છે જે તમારે ગુણમાં સુધારવાની જરૂર છે. જે તમો ગુણમાં આવે છે એને ધીરે ધીરે તમારે ટ્રાન્સફર કરવાનું છે સત્વ ગુણ તરફ. જે રજોગુણમાં આવે છે એને ધીરે ધીરે તમારે ટ્રાન્સફર કરવાનું છે સત્વ ગુણ તરફ. અને પછી એક સમય એવો આવશે કે ચાર્ટમાં સૌથી વધારે તમને સત્વ ગુણ દેખાવા મળશે. જે દિવસે તમને સત્વ ગુણ દેખાવા માંડે ને ત્યાંથી તમારે હજી એક મહિનો ટ્રાય કરવાનું છે. એ મહિનો તમે ટ્રાય કરશો તો તમને ખબર પડશે કે તમે ભક્તિ માર્ગ ઉપર પ્રવેશી ગયા છો. આ એક સિસ્ટમ છે કે કેવી રીતે પોતાને ઓળખવું કે આપણે કયા માર્ગ ઉપર છીએ. જે દિવસે તમારી દિનચર્યામાં સૌથી વધારે સત્વગુણ દેખાઈ જશે એ દિવસથી લઈને મહિનાભર સુધી જો તમે એના પર કોન્સ્ટન્ટલી રહ્યા તો તમને પોતાને અંદરથી અનુભવ થશે કે નહીં, મારા જીવનમાં ચેન્જીસ થઈ ગયો અને હું ભક્તિ માર્ગ પર છું અત્યારે. તો આવી રીતે એ ચાર્ટ બનાવવો જરૂરી છે. જેને જેને ઈચ્છા હોય કે નહીં મારે સાચે ભગવત ધામની પ્રાપ્તિ કરવી છે, મારે આ બધા ગુણોથી બચવું છે, એને ચોક્કસ આ ચાર્ટ બનાવવો જોઈએ. અહીંયા સુધી સમજાણું છે તો આગળ વધીએ. હરે કૃષ્ણ. હા પ્રભુજી. હા પ્રભુજી. હરે કૃષ્ણ. આ ગુણોમાં લોકો ક્યાં જશે જો બહુ મહત્વનું છે. હા બોલો. હરે કૃષ્ણ પ્રભુજી, એડ્રેસ છે તમારો. હરે કૃષ્ણ પ્રભુજી. સત્વગુણ માંથી એક આ ગુણ આગળ છે ને, શુદ્ધ સત્વગુણ. હા એમાં તો જોકે જઈ ના શકીએ પણ એમાં ટ્રાય કરવો જોઈએ એમ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરિ બોલ પ્રભુજી. કૃષ્ણ પ્રભુજી, હરે મારો એક કૃષ્ણ. પ્રશ્ન છે કે બોલો. આપણે જે કાર્ય કરી છીએ એને આપણે સત્વગુણમાં કેવી રીતે કન્વર્ટ કરી શકીએ? સપોઝ કે તમે કીધું નોકરી કરવા જાય છે, બરોબર, એ આપણું એક રૂટીન છે. એવી રીતે આપણા દિવસના બધા રૂટીન છે, નાહવું ધોવું ખાવું પીવું તો સમજા ચાલુ ભગવાનને પ્રસાદ આપણે અર્પણ કરી અને પછી આપણે લઈએ. પણ આપણું જે કર્મ છે નિયત કર્મ, એ આપણે સત્વગુણમાં કેવી રીતે જો હવે હું તમને સમજાવું. એક્ઝામ્પલ, આપણે જોબ કરવા જઈએ છીએ શેની માટે જે છે? પોતાનું જીવન વ્યતીત કરવા માટે, બરોબર ને? આપણને એમાં રહેવાનું છે ભૌતિક જગતમાં એટલા માટે. પણ અમુક વખતે શું થાય છે કે ઘણા બધા વિચાર શું હોય છે મનમાં કે પ્રોપર્ટી લેવી છે, ગાડી લેવી છે, ફ્યુચર સેટ કરવું છે. આપણે આ બધો વિચાર કરીએ છીએ અને આપણે પૈસાની પાછળ ભાગીએ છીએ. પણ તમે જ્યારે રિયાલિટીમાં જોશો ને, જે ભક્ત હોય અથવા તો જે ભક્તિ માર્ગ પર હોય ને, એટલું જ વિચાર કરશે કે મને 2 ટાઈમનું ખાવાનું મળી જાય અને મને રહેવા માટે પ્રોપરલી છે કે બસ પૂરતું છે મારી માટે. કારણ બધું મારે અહીંયા જ મૂકીને જવાનું છે, તો પછી હું એનો લોભ શા માટે રાખું? આ શક્તિ શા માટે રાખું? તો એ વ્યક્તિ જે કાંઈ પણ કમાય છે, ફોર એક્ઝામ્પલ, એવું નથી કે ઓછું કમાવાનું છે, જે કાંઈ પણ કમાય છે એનો અમુક માટે દાન કરી દે છે. દાન પણ ક્યાં કરવું એનું પણ નિયમ છે કે યોગ્ય વ્યક્તિને, યોગ્ય પાત્રને, યોગ્ય જગ્યાએ. પહેલાના જમાનામાં કહેવામાં આવતું હતું કે તમારા ઇન્કમનો 10મો ભાગ તમારે દાન કરવો જોઈએ. શાસ્ત્રમાં ઉલ્લેખ છે. તો આવી રીતે આપણે એ સમજવું જરૂરી છે કે આપણે જે કાંઈ પણ કર્મ કરીએ છીએ તો એ જો જે કાંઈ મૂડી આવે છે આપણે આપણા જ માટે વાપરીએ છીએ તો એ રજોગુણમાં આવી જાય ને. કારણ તમે એ મૂડીનો ઉપયોગ ખાલી પોતા માટે કરો છો, તમે ભગવાન માટે નથી કરી રહ્યા. તો એનો અમુક પાર્ટ જો તમે ભગવાન માટે દર મહિને તમે એવું ફિક્સ કરી દો કે હું નહીં, આ ભગવાન માટે હું એનો ઉપયોગ કરીશ, તો ઓબ્વિયસલી સત્વગુણ તરફ ટ્રાન્સફર થાય છે. આવી ઘણી બધી સિચ્યુએશન છે આપણે જેને સમજી શકીએ કે રજોગુણમાં છે તો એને સત્વગુણમાં કેવી રીતે લાવવું. અને જો કોઈને એ બાબતનું હજી ઓલું જોઈતું હોય તો તમે ચાર્ટ બનાવીને મને શેર કરજો, એટલે હું તમને સમજાવીશ કે કેવી રીતે એમાં ટ્રાન્સફર કરી શકાય છે. મેં પોતે બનાવેલો છે, મારો અનુભવ છે. અને હું જે ફાસ્ટ ટ્રેક પર આવી ગયો કે ભક્તિ માર્ગ ઉપર, લલિત કુમાર વેદ પ્રભુજી છે, અત્યારે અમરીશ પ્રભુજી છે, એ લોકો મને પહેલેથી જોઈ રહ્યા છે તો એમને ખબર છે કે બહુ ઓછા સમયમાં મને આ બધું મળી ગયું. તો મેં પોતે આ ચાર્ટ બનાવ્યો હતો એટલે મને આ બધું ફટાફટ મળેલું છે. હરે કૃષ્ણ. હા શરદ પ્રભુજી, હરે કૃષ્ણ. પ્રભુજી 24 કલાક ને 8-8 કલાકમાં બાયફર્કેટ કરી દેવાના અને પછી એ પ્રમાણે પણ થઈ શકે ને પ્રભુજી? હા પ્રભુજી, શ્યોર. આપણે અંતે ચર્ચા કરશું. હા શશી માતાજી બોલો. હરે કૃષ્ણ. હા હરે કૃષ્ણ. મેં આ ચાર્ટ બનાવેલો છે ઘણા વખત પહેલા, લગભગ 4-5 વર્ષ પહેલા મેં બનાવેલો છે આ ચાર્ટ. પછી આમાં આવી હું. તો મેં તો આખો 3 ભાગ પાડ્યા છે. એમાં સત્વગુણ, રજોગુણ અને તમોગુણ. એની અંદર પણ એવા ભાગ પાડ્યા છે કે સત્વગુણીનો વ્યવહાર કેવો હોય, રજોગુણીનો વ્યવહાર કેવો હોય, તમોગુણીનો વ્યવહાર કેવો હોય, પછી એના ગુણ કયા છે, એના સત્વગુણીના ગુણ, સત્વગુણીના
માં કેવા પ્રકૃતિ હોય, રજોગુણીની કેવી હોય, તમોગુણીની કેવી હોય, પછી વાણી કેવી હોય, વર્તન કેવું હોય, પછી ભોજન કેવું હોય, પછી એટલે આ જ આખો અધ્યાય 14મા અધ્યાયને જ લક્ષમાં લઈને બનાવ્યું છે. સત્વગુણીના વસ્ત્રો કેવા પહેરે, રજોગુણી કેવા પહેરે, તમોગુણી કેવા પહેરે, પછી એના ઘર કેવા હોય. તો સત્વગુણીનું શુદ્ધ ને સાત્વિક હોય, રજોગુણીનું વિલાસતાપૂર્ણ હોય, અને તમોગુણીનું હોય અશુદ્ધ, ગંદકી વાળું, અવ્યવસ્થિત. પછી એને ટેવો એટલે એને હેબિટ કઈ હોય એમ. પછી એને ઇન્વેસ્ટમેન્ટ ક્યાં કરે, સત્વગુણી ક્યાં ઇન્વેસ્ટમેન્ટ કરે, પછી રજોગુણી ક્યાં કરે, તમોગુણી ક્યાં કરે. તો સત્વગુણી છે એ કોઈ સરકારીમાં કે દાન પુણ્યમાં કે એમાં વાપરે, ને રજોગુણી શેર સટ્ટામાં, મ્યુચ્યુઅલ ફંડમાં એવા, અને ગેમો રમવામાં, અને તમોગુણી છે એ જુગાર રમવામાં. એટલે આવી રીતે મેં ભાગ પાડ્યા છે. પછી સત્વગુણી છે એનું કલ્યાણ ક્યાં થાય છે, રજોગુણી છે ઈ શું કાર્ય કરે છે, અને તમોગુણી આખો દિવસ સુખ પ્રવૃત્તિમાં હોય છે. પછી ત્રણેય ના સ્વભાવ, પછી ત્રણેયને રુચિ, ગમો અણગમો કેવો છે, પછી એને સંગ કેવો ગમે છે. બસ આવી રીતે કર્યું છે. હરે પરફેક્ટ છે માતાજી, બસ આવી જ રીતે બનાવવાનું હતું. મેં પણ સેમ આવી જ રીતે કરેલું હતું, આવી જ રીતે બનાવવાનું હતું. તો જ આપણને ખબર પડે કે આપણામાં શું ચેન્જીસ કરવાની જરૂરત છે. તો આ પ્રમાણે હમણાં જે પ્રમાણે માતાજી કીધું એ પ્રમાણે આપણે ચાર્ટ બનાવવો જરૂરી છે. તો આપણે ધીરે ધીરે ભક્તિ માર્ગ ઉપર ફાસ્ટ ટ્રેક પર આવી જઈએ છીએ. એટલે અમુક લોકોને એવું થાય કે હું પ્રયત્ન કરું છું, મારથી નથી થતું. તમે આવી રીતે ચાર્ટ બનાવશો ને તો તમને, કારણ આપણને છે ને જો લખી રાખ્યું હોય ને તો આપણે જોઈ શકીએ કે શું પ્રોબ્લેમ છે. આપણે મગજમાં કેટલું રાખવાના છે, આપણે લખેલું હોય તો આપણે જોઈ શકીએ કે નહીં અહીંયા પ્રોબ્લેમ થઈ રહ્યો છે, આ મારે સુધારવાની જરૂર છે. અને તમારે કોઈ ટીચરની જરૂરત પણ નથી એની માટે કે કોઈ તમને આવીને કે, તમે પોતે જ તમારા ટીચર છો. તમારે જોવાનું છે તમારું ક્યાં પ્રોબ્લેમ આવે છે, તમારે એને શું સુધારવાનું છે. એટલે આવી રીતે કરવું જરૂરી છે. આ બધું જો ભગવદ્ ગીતામાં જ જ્ઞાન મળે છે, બારે મળશે ને, બારે પૈસા લઈ લેશે બહુ બધા, અને જ્ઞાન આટલું બધું ડિટેલ્સમાં પણ નહીં મળે. અહીંયા આપણને ફ્રીમાં મળી રહ્યું છે. હવે જ્યારે આ ગુણોમાં લોકો મૃત્યુ પામે છે તો ક્યાં જાય હરે છે? કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ, બોલો માતાજી. આવા કોર્सेस ના તો પ્રભુજી 20 થી 25,000 સામાન્ય લઈ લે છે. આવા જે કોર્સ મતલબ શીખવાના કરે છે ને એના. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. જુઓ માતાજી આપણને એ પણ ડિટેલ્સ દઈ દીધી કે કેટલા પૈસા, કેટલા મૂડી લેવામાં આવે છે એની માટે, અને આપણને ફ્રીમાં મળી રહ્યું છે. આપણે આગળ વધીએ. આપણે લાસ્ટમાં એની થોડીક ચર્ચા કરશું 5-1 મિનિટ કે કેવી રીતે આ બધું કરવાનું. જ્યારે કોઈ મનુષ્ય સત્વગુણમાં મૃત્યુ પામે છે ત્યારે તેને મહર્ષિઓના ઉચ્ચતર વિશુદ્ધ લોકની પ્રાપ્તિ થાય છે. હવે અહીંયા એમ કીધું છે કે સત્વગુણમાં મૃત્યુ પામે છે. આનો અર્થ શું છે, કોઈ કહી શકશે? સત્વગુણમાં મૃત્યુ પામે એટલે, કારણ આપણા અંદર તો 3 ગુણ છે. હરે કૃષ્ણ. બોલો માતાજી. એટલે એને જીવનમાં કેવા કર્મ વધારે કેવો ગુણ હોય ઈ, અને પછી અંતે એ મૃત્યુ પામે ત્યારે એના મગજમાં જે વસ્તુ રહી જાય એ. તો ધારો કે કોઈ આપણને પ્રાણી પ્રિય હોય તો આપણે છેલ્લે મગજમાં જો એનું જ ચિંતન કરતા રહીએ તો એ પ્રમાણે આપણને જન્મ મળશે. જો આપણે અંતે પણ નારાયણ નારાયણ કે ભગવાનનું ચિંતન કરતા રહેશું તો આપણને પછી એ રીતે સત્સંગમાં થયા આપણે, તો એ રીતે પછી આપણને મહર્ષિઓના કુળમાં જન્મ મળશે. હરે કૃષ્ણ. સરસ માતાજી. તો આ સમજવું જરૂરી છે કે આપણે જીવનમાં કયા કર્મ કરી રહ્યા છે, કેવા ગુણોમાં રહી રહ્યા છે. જેવા ગુણોમાં રહેશું એવા ગુણોની આપણને આદત થશે, અને એ જ ગુણ આપણે આગળ વિકસાવવાના છે. અને અંતિમ સમય ક્યારે આવવાનો છે આપણને પણ નથી ખબર, એટલે આપણે ગુણને વિકસાવવા જરૂરી છે. ત્યારે આપણે કન્ટિન્યુઅસ સત્વગુણમાં રહેવાનો પ્રયત્ન કરશું તો અંતિમ સમયમાં પણ આપણે સત્વગુણમાં હશું. અને એ સમય મૃત્યુ થશે તો જ્યારે કાઉન્ટિંગ થશે તો આપણને આવા ઉચ્ચતર લોકમાં જવાની સંધિ મળે છે. જ્યારે કે રજોગુણમાં મૃત્યુ પામનાર મનુષ્ય સકામ કર્મ કરનારાઓમાં જન્મ લે છે, અને તમોગુણમાં મરનાર મનુષ્ય પશુ યોનિમાં જન્મ ગ્રહણ કરે છે. તેઓ શું કે છે, જે તમોગુણમાં હોય છે એને એવા પ્રકારનું પછી ભગવાન ઓલું આપી દે છે. જો તમોગુણના ઉદાહરણ આપ્યા છે. જો માંસ નહીં ખાય છે, આમાંથી ઘણા બધા એવા લોકો પણ આપણે જોઈએ છીએ નોનવેજ ખાય છે. તો આજે એ નોનવેજ ખાય, આજે એ કોઈ પશુને મારીને ખાય છે, કાલ સવારે કર્મનું બંધન એને માનશે અને એને એ પશુ યોનિમાં જશે અને બીજું કોઈ એને ખાશે. એ પશુ જ્યારે ફોર એક્ઝામ્પલ આજે હું કંઈક કોઈ પ્રાણીને મારીને ખાઉં છું તો આવતા જન્મમાં એ પ્રાણી મને મારીને ખાશે, કારણ કર્મનું બંધન છે અને કોઈ એમાંથી બચાવી શકવાનું નથી આપણને. એ તો નિયતિ છે. તો એટલે આ બધું સમજવું જરૂરી છે
કે આવું બધું લક્ષણ આપણામાં હોવા જોઈએ નહીં. તો અહીંયા જોઈએ છે આપણે કે સુવાની આદત છે તો પછી એવા પ્રકારનો આપણને આળસી બનાવી નાખશે આવતા જન્મમાં. શું છે તારે તો જા હવે એવા યોનિમાં જા કે તું આખો દિવસ ઊંઘ્યા જ કરીશ. તો આ બધી બાબત સમજવી બહુ જરૂરી છે. આગળ વધીએ. પુણ્ય કર્મનું ફળ શુદ્ધ હોય છે અને તેને સાત્વિક ગુણમય કહેવામાં આવે છે, પરંતુ રજોગુણમાં કરેલું કર્મ દુઃખમાં પરિણમે છે અને તમો ગુણમાં કરેલા કર્મ મૂર્ખામીમાં પરિણમે છે. શું કહી રહ્યા છે અહીંયા? ખૂબ સરસ રીતે આપણને અહીંયા જણાવી રહ્યા છે કે પુણ્ય કર્મનું ફળ હંમેશા શુદ્ધ હોય છે, સાત્વિક ગુણમય કહેવાય છે. એ હંમેશા આપણને સારું જ રિઝલ્ટ આપે છે. આપણને અહીંયા 3 ઉદાહરણ પણ આપવામાં આવેલા છે. અહીંયા આપણને જોઈને જ ખબર પડે છે અહીંયાનું એટમોસ્ફિયર કેવું છે ને, મંદિર છે અને ત્યાં જઈએ એટલે આપણને શું શાંતિની પ્રાપ્તિ થાય. ત્યાંના આપણે જેટલા સમય રહીએ એટલા સમય આપણા મનમાં જે દુવિધા, જે સંકટ, જે આપણને તકલીફ હોય એ બધી આપણે ભૂલી જઈએ છીએ અને એક અલગ અનુભવ આપણને થાય છે. જ્યારે કે રજોગુણમાં કરેલું કર્મ દુઃખમાં પરિણમે છે. એ આપણે જોઈ શકીએ છીએ કે એ આપણને હંમેશા ફસાવે છે અને ઘડે ઘડે આસક્તિ અપાવે છે આ ભૌતિક જગત સાથેની, કે મારે આમ કરવું છે, મારે ઓલું કરવું છે. અને આસક્તિના કારણે આપણે વિવિધ પ્રકારના કર્મો કરીએ છીએ અને એ કર્મ આપણને કર્મના બંધનમાં બાંધે છે. અંતિમ સમય આવે છે ત્યારે ખબર પડે છે કે આ બધું કરેલું અહીંયા જ રહી જવાનું છે, ભેગું તો કાંઈ આવવાનું નથી. ત્યારે આપણને બહુ મોટો આઘાત લાગે છે. વાસ્તવિકતા ખબર પડે છે ત્યારે, અને એ વાસ્તવિકતા ખબર પડ્યા પછી આપણે દુઃખમાં વયા જઈએ છીએ કે જે કરવાનું હતું જીવનમાં એ તો મેં કર્યું જ નહીં, અને જે નહોતું કરવાનું એ બધું કરીને બેઠો, અને હવે મારી પાસે સમય નથી કે હું આ બધું સુધારી શકું. એટલે જ્યારે આપણને આ જ્ઞાન મળી જાય ત્યારે જ આપણે પોતાને સમજાવી લેવાનું છે. અને તમોગુણમાં કરેલા કર્મ મૂર્ખામીમાં પરિણમે છે. એમાં અહીંયા એક્ઝામ્પલ આપેલું છે. એને બનાવી તો છે સીડી ઉપર ચડવા માટે, પણ એન્ટ્રી ક્યાંથી કરવાની એની જગ્યા જ નથી રાખી. તો આવા બધા કર્મો આપણે કરતા હોઈએ છીએ. એટલે આનો કહેવાનો અર્થ એમ છે કે હંમેશા આપણું નુકસાન કરાવે છે. તો આ 3 બાબત આપણે શીખી જવી જોઈએ. સત્વગુણથી વાસ્તવિક જ્ઞાનનો વિકાસ થાય છે. શું થાય છે? વાસ્તવિક જ્ઞાનનો વિકાસ થાય છે. કારણ કે આપણને જે જ્ઞાન છે એ જ્ઞાન આપણને ભૌતિક જગતનું છે ખાલી, પણ જ્યારે આપણે સત્વગુણમાં આવે છે, ભક્તિ માર્ગ પર આવે છે, તો આપણને આધ્યાત્મિક જગતનું જ્ઞાન મળે છે અને આપણો ભગવાન સાથેનો સંબંધ શું છે એ આપણને જ્ઞાત થાય છે, જેનાથી આપણે આપણો વિકાસ કરીએ છીએ. રજોગુણથી લોભ ઉત્પન્ન થાય છે. રજોગુણ છે એ હંમેશા લોભ અને મોહમાં નાખી દે છે. શું કરે છે? કોઈ પણ વસ્તુ બદલ આસક્તિ નિર્માણ કરી દે છે અને એમાં આપણે ફસાતા હોઈએ છીએ. જ્યારે કે તમોગુણમાંથી પ્રમાદ, મોહ તથા અજ્ઞાનતા ઉત્પન્ન થાય છે. જ્યારે તમોગુણમાં કોઈ મનુષ્ય હોય તો એ અજ્ઞાનતામાં જાય છે અને એનો એન્ડ શું થાય છે તો કે સુસાઇડ કરી લે છે. સુસાઇડ કોણ કરે? જે લોકો અજ્ઞાનતા હોય ને, જેનામાં અજ્ઞાનતા હોય, જે સમજી ન શકે એ સુસાઇડ કરે. અને સુસાઇડ કર્યા પછી તમે જ્યારે ડિટેલ્સમાં શાસ્ત્રોમાં વાંચશો કે કેવી કન્ડિશન થાય છે તો તમને ખબર પડશે. ગરુડ પુરાણ વાંચજો એટલે ખબર પડે સુસાઇડ કરે તો શું થાય. તો એ કયું ગુણ છે તો કે એ તમો ગુણ છે અને એને કોઈ દિવસે જલ્દીથી યોનિ પ્રાપ્ત થતી નથી. પછી એ ભટક્યા કરે. હવે આપણે નિર્ણય લેવાના છે કે આપણે શેમાં આવીએ છીએ. સર્વગુણી મનુષ્યો ક્રમશ ઉપર ઉચ્ચતર લોકમાં જાય છે. શું? તો કે જે સત્વગુણમાં મનુષ્ય હોય છે એ ક્રમશ ધીરે ધીરે કરીને ઉચ્ચતર લોકમાં જાય છે, એટલે પ્રગતિ કરે છે એ. જ્યારે કે રજોગુણી મનુષ્ય પૃથ્વી લોકમાં રહે છે, એટલે ફરી પાછા અહીંયા જ જન્મ લેવાના છે. અને જે ઘૃણાજનક તમોગુણમાં હોય છે તેઓ નીચે નરક લોકમાં જાય છે. એટલે જે નીચેના લોક છે, જે ખરાબ છે એ લોકમાં જાય છે. એની સાથે સાથે જે યોનિઓ પણ એવી સ્વીકારવી પડે છે. જેમાં આપણે જોયું કે જો એ નોનવેજ ખાશે, કોઈ પ્રાણીને મારીને ખાશે, તો આવતા જન્મમાં એને એ પ્રાણીનો જન્મ મળશે અને કોઈ બીજી વ્યક્તિ અથવા તો કોઈ મનુષ્ય જાતનું એને ખાશે. તો આવી સિચ્યુએશન ક્રિએટ થાય છે, કારણ કર્મ છે. કર્મ તો કોઈથી બચવાનું નથી. આગળ વધીએ. ફરીથી આપણને ગોલોક વૃંદાવન અહીંયા જોઈ શકીએ આપણે કે આપણે અત્યારે છીએ પૃથ્વી ઉપર, બરાબર ને, ભૂલોક પર. અને એના ઉપરના જે 6 લોક છે અને નીચેના જે લોક છે એનું ડિવાઇડેશન અહીંયા કરીને બતાડેલું છે આપણને કે જો આપણે સત્વગુણમાં રહેશું તો આપણે ધીરે ધીરે ઉપર તરફ જશું, અને જો આપણે તમોગુણમાં રહેશું તો આપણે ધીરે ધીરે નીચે તરફ જશું, અને જો આપણે રજોગુણમાં રહેશું તો ફરી પાછા અહીંયા જ આવવું પડવાનું છે. આપણે વિચાર કરવાનો છે કે આપણે ધીરે ધીરે કરીને ભગવત ધામની પ્રાપ્તિ કરવાની છે
કે આપણે અહીંયા ભૂલોકમાં લેવું છે કે પછી નીચેના લોકમાં જવું છે. જો ફરીથી હજી એક બાબત આપણે અહીંયા સમજી જઈએ, નીચેના લોકમાં જશું ને તો પણ દુઃખ છે, ઉપરના લોકમાં જશું ને તો પણ દુઃખ છે. ધ્યાનમાં રાખજો, કારણ આ બધાનો વિનાશ નિશ્ચિત છે. આપણને એક ચાન્સ આપેલો છે હરે કૃષ્ણ મહામંત્ર. જ્યારે તમે આ હરે કૃષ્ણ મહામંત્ર જોશો ને તો સીધું ગોલોક વૃંદાવન પર લઈ જાય છે. એટલે ફરી પાછું આપણે સમજી જવું જરૂરી છે. આ ચાર્ટ ઉપર આગળ વધીએ તો શું હું આ સ્થિતિઓને પાર કરી શકું? તો આપણે આમાં ચેન્જીસ લાવી શકીએ છીએ આ ગુણોમાં? હરે કૃષ્ણ. હા, લઈ શકાય છે. હરે કૃષ્ણ. હા, કરી શકાય. આપણે ત્રણેયનો ચાર્ટ બનાવીએ અને ધીમે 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 એમાંથી તમો ગુણીમાં હોય તો એમાં સુધારો કરીને રજોગુણી બનીએ, રજોગુણીમાંથી પછી સત્વગુણી બનીએ અને પછી તો શુદ્ધ સત્વગુણી બનીએ કે જેમાં પાછું આવવું જ ન પડે દુઃખાલયમાં. ભગવાન પાસે જ આપણી શીખ મળી જાય. હરે હરે કૃષ્ણ. હરિ બોલ. ખૂબ સરસ. તો અહીંયા કહે છે કે જ્યારે કોઈ મનુષ્ય સારી રીતે જાણી લે છે કે સર્વ કાર્યોમાં પ્રકૃતિના 3 ગુણો સિવાય અન્ય કોઈ કરતા નથી. શું કે છે કે પ્રકૃતિમાં જે કંઈ પણ કરીએ છીએ, જે કોઈ પણ કર્મ કરવામાં આવે છે એમાં સૌથી મોટો ફાળો આ પ્રકૃતિના 3 ગુણોનો હોય છે. એટલે આના પરથી એક વાતની આપણને ક્લિયરન્સ મળે છે કે આપણે જે કંઈ પણ કરીએ છીએ આપણે પોતે નથી કરતા, આપણા ઉપર કરાવી રહ્યા છે. હવે આપણે એના હેઠળ કામ કરવું છે કે આપણે પોતા ઉપર પોતાનો કંટ્રોલ રાખવાનો છે, એ નિર્ણય આપણા હાથમાં છે. બરાબર? તો 3 ગુણો સિવાય અન્ય કોઈ કરતા નથી તથા તે પરમેશ્વરને જાણી લે છે કે જેઓ આ 3 ગુણોથી પર છે ત્યારે તે મારા દિવ્ય સ્વભાવને પ્રાપ્ત કરે છે. એટલે આ 3 ગુણોને જ્યારે પાર કરે છે તો હજી એક ગુણ છે જેને શુદ્ધ સત્વ ગુણ કહેવામાં આવે છે. જેમાં આપણે કથાઓ વાંચીએ તો ખબર પડે કે જે મોટી મોટી લીલાઓ બધી કરી છે ભગવાને, એ બધા જે કોઈ પણ હતા એ બધા શુદ્ધ સત્વ ગુણમાં હતા. ત્યારે ભગવાને એમની સાથે લીલાઓ કરેલી છે. ને આપણે ઓલા દિવસે બિલ્વમંગલ ઠાકોરજીની સ્ટોરી સાંભળી, અને પહેલા પણ આપણે ઘણી બધી કથાઓ સાંભળી ગયા છે. તે બધા શુદ્ધ સત્વ ગુણમાં હતા એટલે ભગવાન એમને દર્શન આપ્યા અને ભગવાન એમને એમના ધામમાં બોલાવી લીધા છે. તો આપણને પણ આ જ્ઞાનની પ્રાપ્તિ થઈ છે. ધીરે ધીરે આપણે પણ આપણામાં આ બધો સુધાર કરવો જોઈએ. જ્યારે દેહધારી જીવ શરીર સાથે સંકળાયેલા આ 3 ગુણોને ઓળંગી જવા સમર્થ થાય છે ત્યારે તે જન્મ, મૃત્યુ, ઘડપણ તથા તેમના કષ્ટમાંથી મુક્ત થઈ શકે છે અને આ જીવનમાં જ અમૃત ભોગવી શકે છે. જો શું કહે છે કે ભૌતિક જીવનમાં રહીએ છીએ ને, આ ભૌતિક જગતમાં, તો ત્યાં પણ અમૃત મળે. ક્યારે? તો કે જ્યારે દેહધારી જીવ શરીર સાથે સંકળાયેલા આ 3 ગુણોને ઓળંગી જવા સમર્થ થાય છે. ત્યારે આપણે ચાર્ટ બનાવશું, ધીરે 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 આપણા શુદ્ધતા આવશે, ત્યારે આપણને વાસ્તવિકતા ખબર પડશે. તો આપણે જન્મ, મૃત્યુ, જરા વ્યાધિ આપણને બધું ખબર છે કે આ બધું ભૌતિક જગતમાં છે અને એમાંથી કેવી રીતે બચવાનું છે એ આપણને જ્ઞાત થઈ જાય છે, જ્ઞાન થઈ જાય છે. અને પછી આપણે અમૃત ભોગવીએ. શું કામ અમૃત શું કામ કીધું છે ખબર છે? અમૃત શબ્દનો ઉપયોગ કરેલો છે. આપણને તો ખબર છે કે આપણા જીવનમાં દુઃખ ને સુખ ને બધું તો આવવાનું જ છે, તો પછી અમૃત કેવી રીતે થયું? તો એ જે દુઃખ ને બધું આવવાનું છે એને સહન કરવાની જે શક્તિ છે ને, એ અમૃત સમાન છે. કે કોઈ પણ સિચ્યુએશન આવશે ને તો તમે એને હસતા હસતા એક્સેપ્ટ કરી લેશો કે હા વાંધો નહીં, મને ખબર છે આ થવાનું જ હતું અને આ નોર્મલ છે, થોડાક સમય માટે છે, વયું પણ જશે, મારે આ બધામાં ચિંતા કરવાની કઈ જરૂરત નથી. બરાબર? હરે કૃષ્ણ. માતાજી બોલો. હરે કૃષ્ણ. પ્રભુજી, સત્વગુણની અંદર સત્સંગનો અસર હોય છે ને આપણને. ભક્તોના સંગમાં રહીએ, મંદિરે જઈએ એટલે ટેમ્પલોની પણ અસર આપણને રહે છે. એટલે સત્વગુણીની અંદર આ બધા રજોગુણીમાંથી સત્વગુણીમાં ટ્રાન્સફર થઈ જાય છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. કયા લક્ષણો દ્વારા તે સ્થિતિઓને અતિન્દ્રિય તરીકે ઓળખાય છે અને તેનું વર્ણન શું છે અને તે કુદરતને સ્થિતિ કેવી રીતે પાર કરી શકે છે? આપણે ચાર્ટની વાત કરી એમાં આપણે આ બધું સમજી ગયા છીએ. તો પણ આપણે અંતે ચર્ચા કરશું. અર્જુને પૂછ્યું, હે મારા પ્રિય પ્રભુ, જે મનુષ્ય આ 3 ગુણોથી પર થયેલો છે તેને કયા લક્ષણો વડે જાણી શકાય છે? તેનું આચરણ કેવું હોય છે અને તે પ્રકૃતિના ગુણોને કેવી રીતે ઓળંગી જાય છે? જો અહીંયા હવે ક્વેશ્ચન કરે છે કે કેવી રીતે હું ઓળખી શકું આ બધું, એના લક્ષણો કેવા હોવા જોઈએ, એનું આચરણ કેવું હોવું જોઈએ? તો અહીંયા ખૂબ સરસ પ્રશ્ન પૂછેલો છે અને એનો આન્સર 22 થી 25 શ્લોકમાં આપણને આપવામાં આવેલો છે. આની સ્ક્રીનશોટ મારી લેજો, બહુ જરૂરી છે આ સમજવું. હા, હરે કૃષ્ણ પ્રભુજી. પ્રભુજી, અર્જુનના 18
અધ્યાયમાં 18 પ્રશ્નો છે, એમાં આ 16મા નંબરનો પ્રશ્ન છે અર્જુનજીનો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ, હરે બોલ. તો આનો સ્ક્રીનશોટ મારી લેજો, આ બહુ મહત્વનું છે સમજવું. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, હે પાંડુ પુત્ર, જે મનુષ્ય પ્રકાશ, આસક્તિ તથા મોહ ઉપસ્થિત હોય ત્યારે તેમની ધૃણા કરતો નથી. શું કીધું છે? આસક્તિ તથા મોહ ઉપસ્થિત હોય ત્યારે તેમની ધૃણા કરતો નથી, કે ન હોય ત્યારે તેમની આકાંક્ષા રાખતો નથી. જે ભૌતિક ગુણોની આ સર્વ પ્રક્રિયાઓ પ્રત્યે નિશ્ચલ તથા અવિચલ રહે છે અને કેવળ ગુણોને જ ક્રિયાશીલ હોય છે એમ જાણીને તટસ્થ તથા ગુણાતીત રહે છે. જે પોતાની અંદર સ્થિત હોય છે અને સુખ તથા દુઃખને સમાન માને છે. જે માટીના ટેભાને, પથ્થરને તથા સોનાની લગડીને સમાન દ્રષ્ટિથી જોવે છે. જે અનુકૂળ તથા પ્રતિકૂળ પ્રતિ સમાન રહે છે. જે ધીર છે તથા પ્રશંસાને બદનામીમાં, માન તથા અપમાનમાં સંભાવ રહે છે. જે શત્રુ તથા મિત્ર પ્રતિ સમાન વ્યવહાર કરે છે અને જેણે સર્વ દુન્યવી કાર્યોનો પરિત્યાગ કર્યો છે, આવા મનુષ્યને પ્રકૃતિના ગુણોથી પર માનવો જોઈએ. એટલે અહીંયા આપણને સીધું સીધું સમજવું હોય તો અહીંયા ભગવાન આપણને એ સમજાવી રહ્યા છે કે કોઈ પણ સ્થિતિ હોય એમાં તારે અવિચલિત થવાનું નથી. આ બધું ટેમ્પરરી છે. તારી સાથે સારું થાય કે ખરાબ થાય, તારે એમાં નોર્મલ રહેવાનું છે, ન્યુટ્રલ રહેવાનું છે. કોઈ પણ સિચ્યુએશન હોય ન્યુટ્રલ રહેવાનું છે. જો તો એમાં જો આ બાબત છે ને આપણે જીવનમાં ઉતારવી શું કામ જરૂરી છે, આપણે એની ચર્ચા કરીએ કે જો આપણે ન્યુટ્રલ રહેતા હોય ને તો કોઈ બે એવી સિચ્યુએશન છે જેમાં આપણાથી બહુ મોટી ભૂલ થઈ જાય છે. અને જે જ્ઞાની લોકો હોય ને, એટલે જે રાજકારણી ને જ્ઞાની લોકો હોય ને, એ આનો બહુ ફાયદો ઉપાડતા હોય. કેવી રીતે હું તમને સમજાવું. સમજો કે ધારો કે આપણે કોઈ એક વ્યક્તિ બહુ ખુશ છે અને મારે એની પાસેથી કોઈ વસ્તુ જોઈએ છે અને એની પાસેથી હા પડાવી છે કોઈ વસ્તુ પાસે, કોઈ બાબત માટે. તો હું શું કરીશ ખબર છે? હું એની સિચ્યુએશન જોઈશ કે ક્યારે ખુશ છે, ક્યારે વધારે હેપી છે. હું એ સિચ્યુએશનમાં જઈને એની પાસે માંગીશ. તો આ સૌથી મોટો વીક પોઈન્ટ છે મનુષ્યનો, કે મનુષ્ય જ્યારે ખુશ હોય ને ત્યારે તરત કોઈ પણ કાંઈ કે ને, હા ઓકે ડન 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 ડન, હા જ પાડવાનો છે, તમને કોઈ દિવસે ના પાડવાનો નથી. તો એની સૌથી મોટી ભૂલ છે કે વિચાર કર્યા વગર તમને બધું હા પાડી દે છે. અને બીજી એક સિચ્યુએશન એવી છે કે જ્યારે ક્રોધમાં હોય છે. તો આ બંને સિચ્યુએશન ધ્યાનમાં રાખવાની છે. ક્રોધમાં હોય છે ત્યારે પણ મનુષ્યથી ખોટા કર્મો થઈ જાય છે, ન કરવા જેવી બાબતો થઈ જાય છે. એટલે આ બે સિચ્યુએશન હંમેશા માઇન્ડમાં ફિટ રાખવાની છે. એટલે ભગવાન આપણને ફરી ફરી સમજાવે છે કે તારે જો આ ભૂલથી બચવું હોય તો તું ન્યુટ્રલ રહે. તારી સાથે સારું થાય કે ખરાબ થાય. પછી શું કીધું છે કે માટીના ટેભાને, માટી કેવી છે આપણને ખબર છે, પથ્થર કેવા છે આપણને ખબર છે, અને સોનું કેવું છે આપણને ખબર છે. આપણને આ ત્રણેય મૂકેલું હોય તો આપણે આ ત્રણેયમાંથી સમાન નજરે જોવાનું છે. અમુક લોકો શું કરે કે સોનું છે ને લાવ, આકર્ષિત થઈ જાય. તો એ જ આપણી ભૂલ છે કે આપણી માટે તો બધું સમાન. કેમ? તો આ જે પ્રકૃતિમાં જે કાંઈ પણ આપેલું છે બધું ટેમ્પરરી છે, આમાંથી ભેગું તો કાંઈ આવવાનું નથી. તો બધું આપણને એક સમાન છે, બધું માટી જેવું જ છે. આપણા તો કશું કામનું નથી ને. જે રજોગુણમાં છે એ લોકોના કામનું છે, આપણને સત્વગુણમાં જવાનું છે. તો સત્વગુણના મનુષ્ય માટે આ બધું કામનું નથી. તો ત્યાં ફૂલી મારવામાં આવવી જોઈએ. તો એટલા માટે કીધું છે. આગળ કે છે પ્રશંસા અને બદનામીમાં, માન તથા અપમાનમાં. જો પ્રશંસા થાય તો એનાથી શું થાય કે જ્યારે આપણી કોઈ પ્રશંસા કરે તો આપણને બહુ સારું લાગે અને આપણે ધીરે ધીરે અહંકારમાં આવીએ કે હું કંઈક છું, મારાથી કંઈક થઈ ગયું, કાંઈ તો છું. તો આ એક ખોટી બાબત છે. બદનામી થાય તો આપણને ક્રોધ આવે, એટલે એમાં પણ ન્યુટ્રલ રહેવાનું છે. માન અને અપમાનમાં સેમ સિચ્યુએશન. શત્રુ હોય કે મિત્ર હોય, સમાન વ્યવહાર કરવાનો છે. કારણ કે શત્રુ છે એ આપણી સાથે શત્રુતા નિભાવવાનો જ છે, પણ આપણને તો જ્ઞાન છે ને કે આપણે કોણ છીએ. જો આપણે પણ એની સાથે શત્રુતા નિભાવશું તો એનામાં ને આપણામાં ફરક શું રહી જશે? આપણા બંનેમાં પછી ચેન્જીસ શું છે? આપણે પણ એના જ લેવલ પર છીએ કે એ તમોગુણમાં જઈ રહ્યો છે, આપણે પણ તો તમોગુણમાં જઈ રહ્યા છીએ. કારણ એ આપણને કંઈક બોલશે, આપણે એની સાથે શત્રુતા વ્યવહાર રાખશું તો આપણે પણ કર્મના બંધનમાં બંધાશું. તો જેની પાસે આ જ્ઞાન હોય ને, સત્વગુણ, રજોગુણ, તમોગુણનું, એ આ બધાથી બચે છે. એટલા માટે આ બધું સમજવું જરૂરી છે. આગળ વધીએ. અહીંયા સુધીનું ક્લિયર છે? તો આગળ વધીએ આપણે. હા પ્રભુજી. ઓકે. જે મનુષ્ય સર્વ સંજોગોમાં ચૂક્યા વગર મારી અવિચળ ભક્તિમાં પરોવાયેલો રહે છે તે તરત જ ભૌતિક પ્રકૃતિના ગુણોને ઓળંગી જાય છે અને એ રીતે બ્રહ્મપદ સુધી પહોંચી જાય છે. એટલે શું કે શુદ્ધ સત્વગુણમાં આવી જાય છે અને એવી પ્રગતિ કરી નાખે છે કે એને ફરી પાછું અહીંયા આવવું પડતું નથી. એમ સમજાવી રહ્યા છે અહીંયા. કયા?
કયા સંજોગોમાં? તો કઈ પણ સ્થિતિ રહેવા દો, સ્થિતિ ખરાબ હોય તો પણ ન્યુટ્રલ, સારી હોય તો પણ ન્યુટ્રલ. કર્મ શું કરવાનું છે? સૌથી વધારેમાં વધારે હરે કૃષ્ણ મહામંત્રના જપ કરવાના છે. કોઈ પણ કર્મ કરતા વખતે ભગવાનને સેન્ટરમાં રાખવાનું છે. વાત કરતા વખતે વિચારીને વાત કરવાની છે. કોઈ પણ કર્મ કરતા વખતે વિચારીને કરવાનું છે કે આપણે જે કરી રહ્યા છીએ એનું આગળ શું પરિણામ આવશે. શેના બેસ પર? તો કે આ ગુણોના બેસ પર. ઈચ્છા તો રાખવાની જ નથી ફળની, કારણ ભગવાને કીધું છે ફળની ઈચ્છા રાખવાની નથી, એ તો હું આપીશ મારા પ્રમાણે. પણ તું કર્મ જે કાંઈ કરે છે તું વિચાર કરીને કર કે તું કયા ગુણમાંના કર્મ કરી રહ્યો છે. કારણ તું જે ગુણમાંના કર્મ કરીશ એ પ્રમાણે તને એનું રિઝલ્ટ મળવાનું છે. એટલે અહીંયા આપણને ખૂબ સરસ રીતે આજના અધ્યાયમાં આ બધું જ્ઞાન આપવામાં આવેલું છે. આગળ વધીએ. અને હું જ તે નિર્વિશેષ બ્રહ્મનો આશ્રય છું, કે જે અમર્ત્ય, અવિનાશી તથા સનાતન છે અને અંતિમ સુખની સ્વાભાવિક સ્થિતિ છે. તો જ્યારે આપણે જ્ઞાન લઈએ આ બધું અને શુદ્ધ સત્વગુણ તરફ જઈએ તો આપણને ભગવાન કે છે કે નિર્વિશેષ બ્રહ્મનો આશ્રય પણ હું જ છું. અને કેવું તો કે અવિનાશી અને સનાતન, એટલે આ કઈ વાત કરી રહ્યા છે? ગોલોક વૃંદાવનની વાત કરી રહ્યા છે કે તું ફરી પાછું મારા ધામમાં આવી શકે છે. દરેક અધ્યાયના અંતિમમાં ભગવાન આપણને આ ચોક્કસપણે કહે છે કે તું ચિંતા નહીં કરતો, તું ખાલી માર્ગ સુધાર, તારો માર્ગ બદલ, તું મારી પાસે આવી જઈશ. તો ખૂબ સરસ રીતે આપણને અહીંયા આજના અધ્યાયમાં બધું જ્ઞાન મળેલું છે. અહીંયા સુધી તમને બધાને સમજાણું છે? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. હા, સમજાઈ ગયું. હરે કૃષ્ણ. લગભગ છેલ્લો શ્લોક હતો આ. હા, તમે બધાએ મને ખૂબ શાંતિપૂર્વક સાંભળ્યું, એટલે તમારા બધાનો હું ખૂબ ખૂબ આભારી છું. આ સાથે આપણો આજનો અધ્યાય અહીંયા પૂર્ણ થાય છે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટી વૈષ્ણવ વૃંદ કી જય, ભગવદ ગીતા કી જય, શ્રીલ પ્રભુપાદ કી જય, સદગુરુદેવ કી જય. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે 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 રામ હરે રામ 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 હરે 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 કૃષ્ણ.